હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અનબીટન ટેસ્ટ. મિત્રો, આજે આપણે બનાવી રહ્યા છે સૂજીના ઈદડા, અને એના માટે મેં અહીં એક બાઉલની અંદર એક વાડકી ભરીને ઝીણી સૂજી લીધી છે, અને સાથે હું એડ કરું છું અડધી વાડકી જેટલું મીડિયમ ખાટું દહીં. મારું દહીં બહુ ખાટું નથી, જો વધારે ખાટું દહીં હોય તો થોડું ઓછું એડ કરવું. દહીંને આપણે સૂજી સાથે મિક્સ કરી લઈએ. જો તમારી પાસે દહીંને બદલે મીડિયમ ખાટી છાશ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં મને પાણી ઉમેરવાની જરૂર લાગે છે, તેથી મેં 1/4 વાડકી જેટલું પાણી એડ કર્યું છે. પરંતુ હજી બીજું થોડું પાણી એડ કરવું પડશે, તેથી મેં બીજું 1/4 વાડકી જેટલું પાણી એડ કર્યું છે. અને સૂજીમાં બરાબર આપણે પાણી સાથે મિક્સ કરી લઈશું. આપણે સૂજીના ઈદડા બનાવીએ છીએ, એટલે સૂજીને આપણે થોડી પલળવા દેવી પડશે. તો એને ઢાંકીને હું 10 થી 12 મિનિટ માટે સેટ થવા માટે મૂકી દઉં છું. મિત્રો, 10 મિનિટ થઈ ગઈ છે અને આપણી સૂજી પણ પલળી અને ફૂલી ગઈ છે. અહીં મને થોડું પાણી એડ કરવાની જરૂર લાગે છે, કારણ કે પાણી સૂજીમાં એબ્સોર્બ થઈ ગયું છે, તો મેં લગભગ 2-3 ચમચી પાણી એડ કર્યું છે. પાણીને બરાબર સૂજીમાં મિક્સ કરી લઈએ. હવે અહીં મસાલાની અંદર મેં આદુ મરચાં, મીઠું અને થોડી હિંગ લીધી છે. આ બધા મસાલાનું પ્રમાણ તમે તમારી ઈચ્છા પ્રમાણે વધઘટ કરી શકો, અથવા તો તમારી જરૂરિયાત પ્રમાણે તમે એમાં એડ કરી શકો છો. જો આપણે આમાં વધુ વેરિએશન લાવવું હોય તો આમાં થોડું અધકચરું વાટેલું જીરું અને આખા મરીને અધકચરા વાટીને એડ કરી શકીએ છીએ. કેટલાક આમાં કોથમીર પણ એડ કરે છે, મેં અહીં એડ કર્યું નથી. હવે આપણે સૂજીમાં 1/4 ચમચી જેટલો ઈનો એડ કરીએ છીએ, અને ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે 1/2 ચમચી જેટલું પાણી ઉપર રેડીશું. ઈનોને બરાબર ખીરામાં મિક્સ કરી દઈશું. અહીં બીજી બાજુ સ્ટીમરમાં મેં ગેસ પર પાણી મૂકી દીધું છે, એ પાણી ગરમ થઈ ગયું છે, અને એની ડીશની અંદર મેં તેલ લગાવી અને ગ્રીસ કરી લીધી છે. ખીરું બરાબર હલાવી લીધું છે. હવે આપણે એને ડીશની અંદર પાથરી દઈશું. મિત્રો, ડીશને આપણે ટેપ કરી અને ખીરું બરાબર ઇવનલી પથરાઈ જાય એ રીતે આપણે એને હલાવીને ટેપ કરી લઈશું. સાથે ઉપર મસાલો સ્પ્રિંકલ કરવા માટે અહીં મેં વાટેલું જીરું, વાટેલા મરી પાવડર અને લાલ મરચું લીધા છે, અને એને આપણે ખીરાની ડીશમાં ઉપર સ્પ્રિંકલ કરી લઈશું. હવે સ્ટીમરમાં આ ડીશને આપણે શિફ્ટ કરી લઈએ, અને સ્ટીમરમાં આપણે ઈદડાને લગભગ 10 થી 12 મિનિટ માટે સ્ટીમ કરવાના છીએ. હવે ઈદડા સ્ટીમ થાય ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. અહીં મેં 1 વાડકી જેટલી કોથમીર લીધી છે, સાથે થોડા લીમડાના પાન, જીરું, કાચા સિંગદાણા લીધા છે, તમે શેકેલા લઈ શકો છો. સાથે એડ કરું છું જરૂરિયાત મુજબ મીઠું. એક નાનો આદુનો ટુકડો એડ કરું છું, અને 3 નાના તીખા મરચાં એડ કરું છું. સાથે અડધી ચમચી ખાંડ એડ કરી છે, અને 1 ચમચો ભરીને તેલ એડ કર્યું છે. હવે ઉપર થોડું લીંબુ નીચવી લઈશું. મારું લીંબુ મોટું છે, એટલે મેં થોડું નીચવી લીધું છે. અંદર લીંબુના બિયા પડ્યા છે, એને કાઢી લઈશું. હવે જરૂરિયાત મુજબ આપણે એમાં પાણી એડ કરી અને ચટણીને વાટી લઈશું. અહીં આપણી ચટણી તૈયાર છે. હવે સ્ટીમરમાં ઈદડા પણ જોઈ લઈએ.
આપણા ઈદડા બફાઈને તૈયાર થઈ ગયા છે. ઉપર મેં થોડું તેલ લગાવી અને સ્પ્રેડ કરી લીધું છે, જેથી ઈદડા ઠંડા પડે ત્યાં સુધીમાં ઉપરનું લેયર આપણું ડ્રાય ન થઈ જાય. હવે આપણી જરૂરિયાત મુજબ આપણે ઈદડાને કટ કરી લઈશું. આ ઈદડા કટ થાય ત્યારે તમે જોઈ શકો છો કે કેટલા સ્પંજી ઈદડા બને છે. ઈદડાને વઘાર્યા વગર તો મજા આવે જ નહીં, તો અહીં મેં વઘારમાં તલ, સફેદ તલ અને રાઈ નાખી દીધા છે. સાથે 2 ટુકડા મરચાંના નાખ્યા છે, મીઠો લીમડો નાખ્યો છે અને હિંગ એડ કરી છે. હવે આ વઘારને આપણે કટ કરેલા ઈદડાની ઉપર સ્પ્રેડ કરી દઈશું. બધા ઈદડા કવર થાય એ રીતે આપણે વઘારને રેડી લઈશું. મિત્રો, જો તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આ ઈદડાને આપણે સર્વિંગ ડીશની અંદર શિફ્ટ કરી લઈએ છીએ. મિત્રો, હવે આપણે એને કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. અને એને ચટણી સાથે એન્જોય કરીશું. અહીં હું તમને ઈદડાને બતાવું છું નજીકથી. તમે જોઈ શકો છો એકદમ સ્પંજી ઈદડા બને છે અને એકદમ સોફ્ટ બને છે અને ટેસ્ટી પણ એટલા જ બને છે. ખીરા પલાળવાની ઝંઝટ વગર ઝડપથી ઈદડા બનાવવા હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. મિત્રો, જો તમે સૂજીના ઈદડા કોઈ અલગ રીતથી બનાવતા હોય તો જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં જણાવશો. ફરી મળીશું નવી વાનગી સાથે. ત્યાં સુધી ટેક કેર. બાય બાય.